तो हवे वात तहेवारोमां सावधान रहेवानी। आणंद में सोयाबीन तेलना नमूना फेल थया छे। फूड विभागे लीधेला नमूना खात होवानुं खुल्युं छे। किस्मत ट्रेडिंग कंपनी मांथी तेलना नमूना लीधा हता। विष्णु ऑयल इंडस्ट्रीना नामे वेचाता तेलना नमूनानुं परीक्षण थयुं हतुं। गुजरात ब्रांड सोयाबीन तेल, दौलत रिफाइंड सोयाबीन तेलना नमूना फेल थया छे। महाराणी गोल्ड रिफाइंड सोयाबीन तेलना सेम्पलनी पण तपास करी हती। 2715 किलोग्राम तेलनो जत्थो फूड विभागे जप्त कर्यो हतो। आश्रे 4.52 लाखनो तेलनो जत्थो कब्जे करायो छे। तो आ समग्र मामले फूड विभागे वधु तपास हाथ धरी छे। તહેવારોમાં નકલી ઘી મળવાનો સિલસિલો હજુ પણ યથાવત છે। જામનગરના ગોકુલનગરથી શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો। એસઓજીએ ઘનશ્યામ પ્રોવિઝન સ્ટોરમાં તપાસ હાથ ધરી હતી। સ્ટોરનો માલિક ભેળસેળવાળું શંકાસ્પદ ઘી બનાવતો હતો। એસઓજીએ દરોડા કરી આશરે 35 કિલો ઘીનો જથ્થો કબજે કર્યો છે। અંદાજીત રૂપિયા 12,000 નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરાઈ છે। ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈ જથ્થો સીઝ કર્યો છે। રાજ્યમાં વધુ એક હાર્ટ એટેકની કિસ્સો સામે આવ્યો છે। હાર્ટ એટેકની ઘટના બની છે પાટણમાં। 41 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે। બાથરૂમમાં નાહવા જતા છાતીમાં દુખાવાની ફરિયાદ હતી। જ્યારે ખોખરાવાડામાં રામની શેરીમાં રહેતા રાજુભાઈ પ્રજાપતિ નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે। અનેક સેવાકીય સંસ્થાઓ સાથે રાજુભાઈ પ્રજાપતિ જોડાયેલા હતા અને હાલ તેઓનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે। સમલૈંગિક લગ્નની માન્યતા પર આજે ચુકાદાની શક્યતા છે। સુપ્રીમ કોર્ટ આજે ચુકાદો આપી શકે છે। સમલૈંગિક લગ્નને કાયદેસર માન્યતાની માંગની અરજી સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી, ત્યારે સુપ્રીમ કોર્ટના 5 જજોની ખંડપીઠ ચુકાદો આપી શકે છે। સમલૈંગિક લગ્નને કાયદા અંતર્ગત માન્યતા મળવા પર નિર્ણય થશે। તો મોરબી નગરપાલિકાના રોજબદાર સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે। મોરબી નગરપાલિકાના 300થી વધારે સફાઈ કામદારો તેમના પડતર પ્રશ્નોની માંગને લઈને હડતાલ પર ઉતર્યા છે। અખિલ ભારતીય સફાઈ મજદૂર કોંગ્રેસ પણ આ સફાઈ કર્મચારીઓના સમર્થનમાં આવ્યું છે। મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને પત્ર લખી નગરપાલિકાના સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવવા બાબતે રજૂઆત કરવામાં આવી। હડતાલના પગલે મોરબી માળિયાના ધારાસભ્ય તેમજ મોરબી પાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસરે રૂબરૂમાં આવી આ અંગે યોગ્ય નિરાકરણ આપવા આશ્વાસન આપ્યું હતું, પરંતુ સફાઈ કર્મચારીઓ પોતાની માંગ પર અડગ રહી હડતાલ યથાવત રાખી હતી। હા, એ અમારે કાયમી થવાનો પ્રશ્ન છે, પગાર વધારાનો પ્રશ્ન છે, 27 જણાને છૂટા કર્યા છે, એને તાત્કાલિક ધોરણે કામે લેવાનો પ્રશ્ન છે, અને કાંઈ પણ જાતને અમને કોઈ સાધન દેતા નથી, એ પ્રશ્ન છે। આ અમારા સફાઈ કામદારોના જે 4 મુદ્દા છે અને વિવિધ માંગણીઓ જે છે કાયદેસરની અને વ્યાજબી છે, તો એ વ્યાજબી માંગણીઓ સમય મર્યાદામાં એનું જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો અમારે તારીખ 16/10/2023 રોજ અચોક્કસ મુદત ઉપર આંદોલન પર જવું પડશે। જે 25 કામદારોને છૂટા કર્યા છે એમની કામગીરી કયા પ્રકારની હતી અને કયા કારણોસર છૂટા કર્યા, ફરીથી આપણે ચેક કરી અને એમાંથી શક્ય હોય એટલા તમામને કામ પર લેવા માટે નિર્ણય કરીએ છીએ। વધુમાં કે પગાર સ્લીપ અને હાજરી કાર્ડની પ્રથા ઓલરેડી નગરપાલિકામાં છે, એટલે 2 માંગ તો એમની ઓલરેડી આપણે સંતોષી આપી છે। તો વાત હવે બાબા બાગેશ્વરના દરબારની। બાબા બાગેશ્વરના ધીરેન્દ્ર શાસ્ત્રી ગુજરાતમાં બાબા બાગેશ્વર અમદાવાદમાં દરબાર યોજશે। તો શિવા કૃપા મિત્ર મંડળે આ કથાનું આયોજન કર્યું છે। 18-20 ઓક્ટોબર સુધી દિવ્ય દરબાર યોજાશે। હાલ તો ધીરેન્દ્ર શાસ્ત્રી અંબાજીમાં દરબાર યોજી રહ્યા છે, તો આજે ધીરેન્દ્ર શાસ્ત્રી ગબ્બરગઢના દર્શન કરવા જશે। ગબ્બર પર અખંડ જ્યોતના મૂળ સ્થાનકના દર્શન કરશે।
રાજકોટના જેતપુરમાં કોમી એકતાનું પ્રતિક જોવા મળ્યું. શહેરના ભાદરના સમાકાંઠા વિસ્તારમાં 2 વર્ષથી ખોડિયાર ગરબી મંડળનું આયોજન કરવામાં આવે છે અને આયોજન હારૂનભાઈ રફાઈ દ્વારા કરવામાં આવે છે. એક બાજુ તિલક વગર ગરબીમાં પ્રવેશ નહીંની વાત ચાલે છે અને બીજી બાજુ મુસ્લિમ પરિવાર દ્વારા ગરબીનું સંચાલન કરી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાજ્યના રોડ પર બે રોકટોક થઈ રહી છે મોતની સવારી. ગામડાઓમાં દોડી રહી છે મોતની જીપો. મોતની સવારીના આ દ્રશ્યો છે સાબરકાંઠાના. પોલીસની રહેમનજર હેઠળ અને પૈસાની લાલચમાં કેટલાક લોકો મુસાફરોના જીવના દુશ્મનો બની ગયા છે. પોલીસના ડર વગર 8 વ્યક્તિઓના પાસિંગમાં 40-40 લોકો ભરી જીપ ચલાવી રહ્યા છે. વડાલી રોડ પર જતી આ જીપને જ જોઈ લો. જીપની અંદર તો બેસવાની પણ ક્યાંય જગ્યા નથી. લોકોને ઘેટા બકરાની જેમ ભર્યા છે. કેટલાક લોકો જીપમાં લટકતા દેખાઈ રહ્યા છે. ઉપરથી જીપની હાલત પણ ખખડધ જ છે. છતાં ખચોખચ મુસાફરો ભરીને રોડ પર મોતનું વાહન દોડી રહ્યું છે. જીવલેણ સવારીના આ દ્રશ્યો છે ખેડાના. ખેડામાં ટેમ્પોમાં ઘેટા બકરાની જેમ ભરેલા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો. કઠલાલ મહુદા રોડ પર 2 ટેમ્પામાં વિદ્યાર્થીઓને લઈ જતા હોવાનો વિડીયો સામે આવ્યો. જોખમી મુસાફરી કરતા ભૂલકાઓના વિડીયોને લઈ ઉઠ્યા અનેક સવાલ. આ બાજુ ગોધરાના લોકો પણ જીવના જોખમે સવારી કરી રહ્યા છે. કોઈ દરવાજા ખુલ્લા કરી સવારી કરે છે તો કેટલાક વાહનો ખીચોખીચ ભરેલા છે. લોકોને મોતનો ડર નથી અને વાહન ચાલકોને પોલીસનો ખોફ નથી, પરંતુ આવી સવારી કરતા બચવું જોઈએ. પંચમહાલની નર્મદાની મુખ્ય કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું. ખેડૂતોના જીવ થયા અધ્ધર. નર્મદાની કેનાલો પંચમહાલના ખેડૂતો માટે અભિશાપરૂપ સાબિત થઈ ગઈ છે. તંત્રની બેદરકારી કહો કે લાપરવાહીના કારણે પંચમહાલની નર્મદાની કેનાલનું સમારકામ થતું નથી, જેથી નર્મદાની મુખ્ય નહેરમાં મસમોટું ગાબડું પડ્યું છે. કાલોલના રાજપુરા નજીક ગાબડું પડ્યું. ગાબડું પડવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નર્મદાની કેનાલમાં ધસમસતું પાણી વહી રહ્યું છે, ત્યારે સામેની બાજુનો ભાગ ધડાધડ પડી રહ્યો છે. પાણીમાં વહી રહ્યો છે. 5 મીટર કરતાં વધુ મોટું ગાબડું પડ્યું હોવાનો અંદાજ છે. આ દ્રશ્યો નિહાળી ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા. ભંગાણ સર્જાતા અધિકારીઓ દોડતા થયા. પથ્થરોથી સમારકામ શરૂ કરી દેવાયું. જો કે સંલગ્ન વિસ્તારમાં 2 દિવસ પાણી નહીં મળે. ગોધરા પાલિકાને પણ નથી મળી રહ્યું પાણી. સવાલ એ છે કે કેમ વારંવાર ગાબડા પડી રહ્યા છે? શું કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થયો છે? લોટ પાણીને લાકડા જેવું કામ થયું છે? નવસારીના ચીખલીમાં દીપડાની દહેશતથી લોકોની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ. માનવીના લોહીના પ્યાસીએ ગામ માથે લીધું. દક્ષિણ ગુજરાતમાં આદમખોર દીપડાએ દહેશત ફેલાવી છે. ખાસ કરીને નવસારીના ચીખલી આસપાસના ગામડાઓ અને સુરતના મહુવા પંથકમાં દીપડાએ એવો આતંક મચાવ્યો છે કે લોકોની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. અહીં કેટલાક દિવસથી દીપડો લોકોના લોહીનો પ્યાસો બની ગયો છે. તાજેતરમાં સાળકપુર ગામે માનવ પક્ષી દીપડાએ યુવતીનો જીવ લીધો હતો. પહાડ ફળિયાની ઘરના વાડામાં કામ કરતી યુવતી પર દીપડાએ હુમલો કર્યો હતો, જેમાં 24 વર્ષીય છાયા પટેલનું મોત થયું હતું. જે બાદ હવે દીપડો ખુડવેલ ગામમાં મંદિર પાસે આંટાફેરા કરતો નજરે પડ્યો. દીપડાની સતત અવર જવરને કારણે ગામ આખું ધંધે લાગ્યું. વન વિભાગે પણ દીપડાના પાંજરે પુરાવા માટે પાંજરા મૂક્યા તો દીપડાને શોધવા ખેતરો પણ ખૂંદી રહ્યા છે. પરંતુ દીપડો છે કે હાથમાં જ આવતો નથી. લોકો રાત્રે આ રીતે બેટરી લઈને નીકળી પડે છે. દિવસે આખું ગામ દીપડાને પકડવા આંટા મારે છે, છતાં દીપડો હાથમાં ન આવતા લોકો રીતસરના થરથર ધ્રુજી રહ્યા છે. શિકારની તલાશમાં છોટાઉદેપુરમાં દીપડો જ શિકાર બની ગયો. કુવામાં ખાબક્યો. છોટાઉદેપુરના ગુંગાવાટડા ગામે દીપડાની દહેશત વધી રહી છે. માનવભક્ષી બનેલા દીપડાના કારણે લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે, ત્યારે ગુંગાવાટડા ગામે દીપડાને શિકારની શોધ ભારે પડી ગઈ. શિકારની શોધમાં દીપડો જ શિકાર બની ગયો. છોટાઉદેપુરના ગુંગાવાડા ગામે દીપડો કૂવામાં ખાબક્યો. શિકારની તલાશમાં ખેતરમાં પહોંચેલો દીપડો કૂવામાં પડી ગયો. કૂવામાંથી બહાર નીકળવા માટે દીપડાએ હવાતિયા માર્યા, છતાં સફળતા ન મળતા ગ્રામજનોએ સમગ્ર ઘટના અંગે વન વિભાગને જાણ કરી. વન વિભાગની ટીમે ઘટનાસ્થળે પહોંચી દીપડાનું સહી સલામત રેસ્ક્યુ કર્યું હતું. કૂવામાં પાંજરું ઉતારી દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જરૂરી આરોગ્યલક્ષી તપાસ કરી દીપડાને જંગલમાં મુક્ત કરવામાં આવશે. હાપા એપીએમસીમાં લાલ મરચાએ પડાવી દીધી બૂમ. રેકોર્ડ બ્રેક આવક અને ભાવ પણ ગજબ. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં સૂકા મરચાની આવકના શ્રી ગણેશ થયા.
સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ જામનગરમાં લાલ મરચું આવતાની સાથે જ તેના રેકોર્ડ બ્રેક ભાવ બોલાતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી. એક મણના 5,500 રૂપિયા બોલાયા હતા. જામનગર હાપા માર્કેટમાં આજે 25 બોરી લાલ સૂકા મરચાની આવક થઈ હતી. પ્રથમ વખત યાર્ડમાં આ વર્ષના પહેલા સૂકા લાલ મરચાની આવક થઈ. આ મરચાનો એક મણનો ભાવ 2,740 થી 5,700 રૂપિયા બોલાયો. આ મરચાની આવક થતા જ લાલ સૂકા મરચાની હરાજી થઈ ગઈ હતી. આમ પહેલી જ આવકના સૌથી ઊંચા ભાવ 5,700 રૂપિયા બોલાયા. આમ જામનગર હાપા માર્કેટમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો હોવાથી જામનગર અને જામનગરની આસપાસના વિસ્તારના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે જામનગર હાપા માર્કેટમાં આવ્યા હતા. ઊંચા ભાવ ખેડૂતોને મળી રહ્યા હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો જૂનાગઢમાં ઉપરકોટનો વિડીયો વાયરલ થયો છે. નમાઝ પડતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો 15 ઓક્ટોબર રવિવારનો હોવાનું અનુમાન છે. પોલીસે વિડીયોના આધારે તપાસ હાથ ધરી છે. શહેરની શાંતિમાં પલીતો ચાપવાનું કારસ્તાન કરવામાં આવી રહ્યું છે. ટિકિટ લઈ અને પ્રવેશ મેળવ્યો હતો કે ટિકિટ વગર પ્રવેશ કર્યો હતો તે અંગે પણ તપાસ થઈ રહી છે. ઉપરકોટના મેનેજરે પોલીસને પણ વિડીયો આપ્યો છે. જ્યારે સ્થાનિક લોકો હતા કે બહારના તે અંગે પણ પોલીસ તપાસ શરૂ થઈ છે. ઓનલાઈન પર સંવાદદાતા અતુલ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. જી અતુલ, હાલ વિડીયો અંગે શું વધુ માહિતી મળી રહી છે? જી મિત્તલ, આપને ચોખ્ખો જણાવી દઉં કે આજે ઉપરકોટની અંદર નમાઝ પડતા હોવાનો વિડીયો છે તે વાયરલ થયો છે. આ વિડીયો છે તે 15 ઓક્ટોબરના સાંજનો છે તે સામે આવ્યું છે. ઉપરકોટના મેનેજર છે રાજેશ તોટલાણી, તેની સાથે વાત કરતા તેણે જણાવ્યું હતું કે હા, જે 8 લોકો છે તે નમાઝ પડતા હોય એવું સામે આવ્યું છે. હાલ આ વિડીયો વાયરલ થતા જ અનેક પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ છે અને શહેરમાં જે છે શાંતિને પલીતો ચાપવાનું કોઈનું કારસ્થાન હોય તેવું સામે આવ્યું છે. હાલ જે સીસીટીવી છે તે ઉપરકોટના જે મેનેજર છે તેના દ્વારા પોલીસને આપવામાં આવ્યું છે અને એ ડિવિઝન પોલીસમાં આની હાલ નોંધ કરાઈ છે. પણ આ લોકો ક્યારના ક્યાંના હતા, બહારના હતા, શું હતા, આ લોકો ટિકિટ લઈને આવ્યા હતા કે ટિકિટ વગર, તે અંગે પણ હાલ પોલીસ છે તે ચર્ચા કરી રહી છે. પણ આ જે રીતે થોડા દિવસ પહેલા જે 16 જૂનને લઈને ધાર્મિક દબાણ હટાવવાના મુદ્દે પણ પોલીસ ઉપર હુમલો થયો હતો ત્યારે ઉપરકોટ બાબતે ચર્ચા કરવામાં આવી હતી, તેને લઈને અને શહેરમાં છે તે અફવાનું બજાર છે તે ગરમ થયું છે. પણ હાલ જે તે આ જે વિડીયો આવ્યો છે, જે ફોટા સામે આવ્યા છે, તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. જી બિલકુલ અતુલ, આભાર માહિતી.